હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું લક્ષ્ય વિથ ધવલ દવે યુટ્યુબ ચેનલમાં. આપણે 2 દિવસના ન્યૂઝ એન્ડ કરંટ અફેર્સ જોશું, 18/8 મંગળવાર અને 19/8 બુધવારના. તો પહેલાં 18/8/2020 મંગળવારના ન્યૂઝ અને કરંટ અફેર્સ જોઈએ. હાલમાં રાજનૈતિક દળો એ બધાએ ભેગા થઈ ખાસ કરીને કોંગ્રેસે ફેસબુક કંપની પર એવો આરોપ મૂકેલો છે કે તેણે ભાજપા સરકારનો પક્ષ લીધો છે, એવો આરોપ મૂકેલો છે. હવે વોલ સ્ટ્રીટ જર્નલ અમેરિકાનું એક ન્યૂઝપેપર છે, એમાં જોઈને રાહુલ ગાંધીએ ટ્વીટ કરેલું છે કે ટી રાજા કરીને હૈદરાબાદના એક એમએલએ છે, એણે હિન્દુ મુસ્લિમ ઉપર ભડકાઉ ભાષણ કરેલા હતા બધાય, છતાં પણ ફેસબુકે એ બધા ભાષણો એણે ત્યાંથી ડિલીટ નથી કરેલા. આમ જોવા જઈએ તો ખરેખર ફેસબુકવાળા એવું કહે છે કે અમે આવું કાંઈ ભડકાઉ ભાષણ હશે, કોઈ પણ દેશનું વોટિંગ સિસ્ટમને અસર કરશે એવું અમે ડિલીટ કરી નાખશું, મૂવ કરી નાખશું, પણ એવું એણે ડિલીટ કરેલું નથી. એટલે કોંગ્રેસના રાહુલ ગાંધીએ આવો આરોપ મૂકેલો છે. આમ જોવા જઈએ તો ઇન્ડિયામાં સૌથી વધુ ફેસબુક 290 મિલિયન લોકો યુઝ કરે છે. વોટ્સઅપ પણ સૌથી વધુ ઇન્ડિયામાં યુઝ થાય છે. ફેસબુકના હેડ ઇન્ડિયા લેવલના જોઈ તો એ આંખીદાસ છે, આંખીદાસ કરીને એક લેડી છે, એ હેડ છે. એને પણ હવે નોટિસ આપવામાં આવશે કે તમે આવા ભડકાઉ ભાષણો હિન્દુ મુસ્લિમને લગતા જે ટી રાજા હૈદરાબાદના એમએલએ કરેલા છે પહેલાં પણ અને હમણાં પણ, તો એ કેમ નથી ડિલીટ કરેલા. તો આવો આરોપ મૂકેલો છે તાજેતરમાં. અને સામે રવિશંકર પ્રસાદ જે કાયદા મંત્રી છે, એણે કોંગ્રેસ ઉપર એવો આરોપ મૂકેલો કે 2018ના એક ન્યૂઝ મુજબ એવું કીધું છે કે કેમ્બ્રિજ એનાલિટા કરીને એક સોફ્ટવેર કંપની છે, એણે એવું કીધું છે કે કોંગ્રેસે તો એમપીનું ચુનાવ હતું એ વખતે એણે અમારી પાસેથી ચુનાવ હતું ત્યારે ડેટા અમારી પાસેથી માગ્યા હતા, લોકોના અલગ અલગ લોકોના ડેટા માગ્યા હતા, ચોરી કરેલા હતા, એવો એણે સામે આરોપ એક મૂકેલો છે. અને આ કેમ્બ્રિજ એનાલિટિકા કંપની છે એ અલગ અલગ દેશને ડેટા વેચતી, ચોરી કરે. અને આવી કઈ રીતે થાય કે આપણે ક્વેશ્ચન આન્સર આવે ઘણી વાર કે તમારું નામ કયો, તમારી હોબી શું છે, નામ એમ કરીને આખો તમારો મોબાઈલનો ડેટા આ કંપની જાણી લેતી. તો આવો આરોપ સામે રવિશંકર પ્રસાદે મૂકેલો છે. હવે આગળ જોઈ શું થાય છે પોલિટિક્સ. હવે હાલમાં જ કેલિફોર્નિયાની ડેપ્થ વેલી એક છે, એમાં પૃથ્વીનું સૌથી ઉચ્ચતમ તાપમાન હમણાં નોંધાયું. મિત્રો, આ બહુ અગત્યના ન્યૂઝ છે. 54.5 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાણું કેલિફોર્નિયાના ડેપ્થ વેલીમાં. દુનિયાની સૌથી હાઈ ટેમ્પરેચર છે એવું માનવામાં આવે છે. એને હીટ ડોમ એવું નામ આપવામાં આવ્યું. શું નામ? હીટ ડોમ. હીટ ડોમ એટલે જ્યારે વાતાવરણમાં જ્યારે કેપ જેવું ઉત્પન્ન થાય, સમુદ્રની સપાટી હોય ત્યાં એની ઉપર કેપ જેવું ઉત્પન્ન થાય, ત્યારે અંદર એક હીટ બહુ જનરેટ થાય, એને શું કહેવાય? હીટ ડોમ નામ આપ્યું છે. આવી કન્ડિશન લા નીનાને લીધે થાય. લા નીના અને અલ નીનો એક નામ સાંભળ્યું છે, હું કહું છું શું છે. લા નીના એટલે કે સમુદ્રનું પાણી ઠંડુ થઈ જાય, એને આપણે લા નીના કહીએ. ગરમ હવાને ઠંડી હવા તરફ લઈ જાય એને લા નીના કહેવાય. અને અલ નીના એટલે સમુદ્રનું ટેમ્પરેચર ગરમ થઈ જાય, એને અલ નીના કહેવાય. આ પેસિફિક ઓશનની ગરમીને લીધે આવું બધું થાય છે. બીજું આગળ વાત કરું, ચંદ્રયાન 2 ચંદ્રમાના ક્રેટરની ફોટો મોકલી અને ઈસરોએ વિક્રમ સારાભાઈના નામ પરથી એ ક્રેટરનું નામ રાખ્યું છે. હવે આપણે તમને ખ્યાલ હોય તો પહેલાં તો એક વસ્તુ કહે તો વિક્રમ સારાભાઈ છે એના નામ ઉપરથી જર્નાલિઝમ એવોર્ડ પત્રકારિતા પુરસ્કાર આપવામાં આવે છે દર વર્ષે, જે સાયન્સ એન્ડ ટેકનોલોજી ફિલ્ડમાં સારી પત્રકારિતા કરતા હોય એના માટે. આગળ વાત કરું, એણે ફિઝિકલ રિસર્ચ લેબોરેટરીની સ્થાપના 1947માં કરેલી છે. આગળ વાત કરું આપણે કે 22/7/2019 આપણે ચંદ્રયાન 2 મિશન મોકલ્યું હતું. એમાં 3 પાર્ટ હતા, ઓર્બિટર, લેન્ડર હોય અને રોવર હોય. એમાંથી લેન્ડરનું નામ વિક્રમ હતું, રોવરનું નામ પ્રજ્ઞાન હતું. તો મિત્રો, એ જ્યારે આપણે ચંદ્રયાન 2 ચંદ્રની સપાટી પર આપણે જે પહોંચવાનું જ હતું રોકેટ, ત્યાં એનાથી આપણો સંપર્ક તૂટી ગયો વૈજ્ઞાનિકોનો, એ બધાને ખ્યાલ જ છે. હવે વાત શું છે ન્યૂઝ, તો સાઉથ પોલ છે જે ચંદ્રનો, એમાં છેદ છે, થોડાક કાણા જેવું છે, છેદ છે, એના ફોટા અત્યારે મોકલેલા છે. અને એને આપણે ક્રેટર નામ આપ્યું છે. આમ જોઈએ તો ક્રેટર એટલે જ્વાળામુખી હોય ને, જ્વાળામુખી ફૂટી જાય પછી એમાં ખાડો જે હોય ને એને ક્રેટર કહેવાય. તો ઓર્બિટર હજી ત્યાં ચક્કર મારે છે, એટલે તેના કેમેરો એક છે, એનું નામ TMC-2 છે, ટેરેન મેપિંગ કેમેરા. એણે ફોટો પાડીને મોકલેલા છે આવી રીતે. એ ક્રેટર 8 કિલોમીટરનો ડાયામીટર છે અને એની ઊંડાઈ છે 1.7 કિલોમીટર. તેનું નામ વિક્રમ સારાભાઈ ક્રેટર એવું નામ રાખેલું છે, વિક્રમ સારાભાઈની યાદમાં. એટલે આ એક ન્યૂઝ હતા. આગળ વાત કરું, પૂર્વ PM અટલ બિહારી વાજપેયીના નામ પરથી ગ્વાલિયર ચંબલ એક્સપ્રેસ વે એવું નામ રખાશે. 16/8/18 એની પુણ્યતિથિ હમણાં ગઈ છે, જે આપણા
પૂર્વ પીએમ હતા, બરોબર. હવે એ ચંબલ નદીની યમુના નદી, ચંબલ નદી છે ને એ બાજુથી પેરેરલ એને નીકળવાનું છે. એ ચંબલ નદી છે, યમુના નદીની સહાયક નદી છે. 404 કિલોમીટરનો આ પ્રોજેક્ટ છે. એમાંથી 309 કિલોમીટર એમપીમાં, 78 રાજસ્થાનમાં અને 17 કિલોમીટર યુપીમાંથી પાસ થશે. કોટા ટુ ઇટાવા, રાજસ્થાનથી ઇટાવા વચ્ચેનો રૂટ છે આ. વાજપેયીજીની વાત કરું તો તમને ખબર જ છે, જનસંઘના પહેલા સભ્ય હતા, જનસંઘના સદસ્ય હતા. 13 દિવસની એની સરકાર 1996માં બનેલી છે. 13 મંથની સરકાર 1998થી 99માં. પછી એના દ્વારા પોખરણ એટલે કે ઓપરેશન શક્તિ થયેલું છે. કારગિલ વિજય, IRNSS નાવિક એના સમયમાં થયેલું. 1999 થી 2004માં એને પૂર્ણ સરકાર બનાવેલી. 6 વાર એને લાલ કિલ્લા પરથી સંબોધન કરેલું અને એને 1994માં 2 સાંસદનો એવોર્ડ પણ મળેલો છે. તો આ વાત થઈ અટલ બિહારી વાજપેયી. આગળ અને એને સુશાસન દિવસ મનાવાય છે 25/12, મીન્સ કે જ્યારે એની પુણ્યતિથિ હોય છે ને, 16/8 ત્યારે આપણે શું મનાવીએ છીએ? સુશાસન દિવસ. હવે આગળ, કયા સમુદાય દ્વારા નવા વર્ષનું ઉત્સવ નવરોઝ ઉત્સવ ઉજવાય છે? તો પારસી સમુદાય દ્વારા. નવરોઝ ઉત્સવ કોના દ્વારા ઉજવાય છે? પારસી સમુદાય દ્વારા ઉજવાય છે દર વર્ષે 16/8. ક્યારે ઉજવે છે? 16/8. વિશ્વ 21 માર્ચે મનાવે છે, ત્યારે પણ આપણે ઇન્ડિયામાં 16 ઓગસ્ટે મનાવાય છે. શહેનશાહી કેલેન્ડર મુજબ એ લોકો આ ઉત્સવ મનાવે છે. ન્યૂ યર ઇન્ડિયામાં અલગ અલગ હોય છે. ચૈત્ર શુક્લ પ્રતિપદા આપણે વિક્રમ સંવત અનુસાર ઉજવીએ છીએ ન્યૂ યર. કર્ણાટકમાં એને ગુડી પડવા કહેવાય. નવરજના નામથી જમ્મુ કાશ્મીરમાં ઉજવાય છે. ચૈત્ર નવરાત્રિના એ પ્રથમ દિવસે ઉજવાય છે. બીજું, સાબીબુ મહોત્સવ મણિપુરમાં એપ્રિલમાં યોજાય છે. એને એપ્રિલમાં એ ન્યૂ યર મનાવે છે. સિંધી સમુદાય ચેટી ચાંદમાં ચૈત્રમાં જ ઉજવે છે, એ ખ્યાલ જ છે બધાને. આગળ વાત કરું તો કર્ણાટક રાજ્ય સરકાર બિદર અને મૈસૂર વચ્ચે ઔદ્યોગિક ગલિયારો સ્થાપિત કરશે. ઔદ્યોગિક ગલિયારો એટલે ઔદ્યોગિક કોરિડોર. જેમ DMIC છે, દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર છે ને, એવી રીતે બિદર અને મૈસૂર વચ્ચે એક કોરિડોર સ્થાપવાનો છે. એ એક રેલ લાઇન હોય. એ રેલવે લાઇન હોય ને, એની આજુબાજુ ઉદ્યોગો સ્થાપવામાં આવે, જેથી સરળતાથી ઇમ્પોર્ટ એક્સપોર્ટ સરળ બને. સરકાર એને સબસિડી પણ આપે, એને પાણી આપે, વીજળી આપે, બરોબર, અલગ અલગ એને ઇન્સ્ટ્રુમેન્ટ પ્રદાન કરે. તો આવી રીતે શું આપણો એક દેશની GDP વધે અને કર્ણાટક રાજ્યને 35 લાખ કરોડની GDP ગ્રોથ થશે એવી આશા છે કર્ણાટક સરકારને. બિદર મૈસૂર વચ્ચે આ રેલવે લાઇન બનશે. તો આ ન્યૂઝ હતા. હવે આગળ વાત કરું મિત્રો તો UK યુનાઇટેડ કિંગડમે ભારતમાં 3 મિલિયન પાઉન્ડનું ઇનોવેશન ચેલેન્જ ફંડ લોન્ચ કર્યું છે કોરોના માટે. કે ભાઈ કોરોના વેક્સિન ઇનોવેટ થાય એના માટે સાયન્ટિસ્ટને આ લોકો એને ફંડ આપેલું છે. તો બધા ભેગા મળીને સાયન્ટિસ્ટ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી કોરોનાની જો રસી શોધે તો ભારત દેશ માટે અને વિશ્વ માટે સારું છે, એટલે એને ફંડ આપેલું છે UK. આગળ, હુના મુખ્ય વૈજ્ઞાનિક જેને તમિલનાડુના મુખ્યમંત્રીએ તેને વિશેષ પુરસ્કાર આપ્યું છે. સૌમ્ય સ્વામીનાથન કરીને એક છે હુના મુખ્ય વૈજ્ઞાનિક, સૌમ્ય સ્વામીનાથન. એને તમિલનાડુના CM એને એક પુરસ્કાર આપેલો છે. આગળ, હાલમાં પદ્મ વિભૂષણથી સન્માનિત પંડિત જસરાજનું નિધન થયું છે તાજેતરમાં. તો એ શાસ્ત્રીય સંગીતના ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા અને મેવાટી ધરાનાથી હતા. 90 વર્ષની એજ હતી. મેવાટી ધરાનાથી હતા, અલગ અલગ ધરાના હોય ને, મેવાટી ધરાનાથી હતા અને 90 વર્ષની એની એજ હતી. શાસ્ત્રીય સંગીત. આગળ, હાલમાં IIT ખડગપુર દ્વારા કોલકાતા પાસે ઓનલાઈન કક્ષાનો આયોજન માટે શિક્ષકો માટે દીક્ષક મંચ વિકસિત કર્યું છે. કોણે? દીક્ષક મંચ. તો ખડગપુર, કોલકાતા પાસે જે ખડગપુર IIT છે ને, એને જ્યાંથી સુંદર પિચાઈ પાસ આઉટ છે, એટલે એ ફેમસ છે બહુ ખડગપુર IIT. એટલે એને દીક્ષક મંચ લોન્ચ કર્યું છે ટીચિંગ માટે. ઓનલાઈન ટીચિંગ થાય, એમાં ચેટ બોક્સ હોય, ક્વેશ્ચન આન્સર પૂછી શકે એકબીજા, સ્ટુડન્ટ સરને પૂછી શકે. ડાઉટ કાંઈ સોલ્વ હોય તો એમાં રેઝ હેન્ડ નામનો એક ઓપ્શન આપેલો છે. તો આ એક નવી એક ટેકનોલોજી એને ડેવલપ કરી છે, એક પોર્ટલ. આગળ વાત કરું મિત્રો તો આપણે 19 ઓગસ્ટની હું વાત કરું પહેલાં તો કહી દઉં. 19 ઓગસ્ટ એટલે વિશ્વ માનવતા દિવસ છે. કયો છે? વિશ્વ માનવતા દિવસ છે. અને 21 ઓગસ્ટ છે વિશ્વ વરિષ્ઠ નાગરિક દિવસ છે. બીજું, હમણાં લેટેસ્ટ એક વાત કરું, જે 2020માં એક ટાઇલર પ્રાઇઝ મળેલું છે. એન્વાયરમેન્ટ અચીવમેન્ટ માટે ટાઇલર પ્રાઇઝ મળે. કોને કોને મળેલું છે? તો ગ્રીટેન્જ ડેઇલી જે બાયોલોજીસ્ટ છે એને, અને ભારતના પવન સુખદેવને આ ટાઇલર પ્રાઇઝ મળેલું છે. હવે આપણે ન્યૂઝ જોશું મિત્રો 19/8/2020 અને આજના બુધવારના ન્યૂઝ, ડેઇલી ન્યૂઝ અને બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાન આપજો. કે ફર્સ્ટ ન્યૂઝ, પ્રોજેક્ટ ફોર્સ ચર્ચામાં છે. તે કયા ક્ષેત્રના સંસાધનોના શોષણથી સંભવિત છે? તો લખવાનું છે ભૂમધ્ય સાગર. પ્રોજેક્ટ ફોર્સ બહુ ચર્ચામાં છે. આની પહેલાં મેં વાત કરી હતી ગ્રીસ અને તુર્કીની. ગ્રીસ છે
તુર્કી છે એ ગ્રીસની ટેરેટરીમાં આવી ગયું હતું અને તેલ ને ગેસ ને એવું બધું શોધવા માંડ્યું હતું. એ હવે વાત આગળ વધારું છું અત્યારે. તો પૂર્વી ભૂમધ્ય સાગરમાં પ્રોજેક્ટ ફોર્સ સ્થિત છે. ગ્રીસ, તુર્કી અને સાયપ્રસ ત્રણની આજે વાત કરશું. હવે આગળ વાત કરું પહેલાં એક વસ્તુ કહું. સાયપ્રસે ક્લેમ કર્યું છે એક વસ્તુ, શું કે 2018માં પહેલાં તો ફેબ્રુઆરીમાં ઇટલીની કંપનીએ સાયપ્રસના આઇલેન્ડ બ્લોક 6માં 3.5 ટ્રિલિયન મીટર સ્ક્વેર નેચરલ ગેસ શોધ્યું હતું. એટલે સાયપ્રસે કીધું કે આ લોકો અમારી ટેરેટરીમાં આવી ગયા છે, કે અમારી બોર્ડર ઉપર આવી ગયા છે, નેવીની ટૂંકમાં. તો યુએન ક્લોઝ એટલે કે યુનાઇટેડ નેશન્સના આ બધા દેશો સંકળાયેલ, તો એનો એક નિયમ છે કે યુએનનો નિયમ શું છે 1985 મુજબ, જો કોઈ પણ દેશ તેની બોર્ડરથી 12 નોટિકલ માઇલના ક્ષેત્ર હોય તો એની પોતાની ટેરેટરી લાગે, એને ટેરિટોરિયલ સી કહેવાય. બીજું કે નોટિકલ માઇલના ક્ષેત્ર આગળ વાત કરું એટલે 22.2 કિલોમીટર એને કહેવાય. બીજું કે બેઝ લાઇનથી 200 નોટિકલ માઇલ EEZ હોય, એક્સક્લુઝિવ ઇકોનોમિક ઝોન હોય, તો એ પણ જે પણ દેશને હોય એનો કોન્ટેક્ટ ત્યાં લાગે, એની ટેરેટરી કહેવાય. તો પણ તુર્કીએ યુએનમાં સાઇન કરેલું નથી, એટલે તુર્કી આ બધી વાતનો ભંગ કરે છે. તુર્કી એક જ વસ્તુ માને છે કે અમારી નજીક 12 કિલોમીટરની અંદર હોય ત્યાં સુધી કાંઈ વાંધો નહીં, પણ 12 કિલોમીટરથી આગળ જાય તો એ પછી કોઈ પણ દેશને લાગે, જેને દેશને તેલ ને ગેસ મળે એ એનું પોતાનું કહેવાય. હવે તુર્કી એક બાજુ છે અને આખું વિશ્વ એક બાજુ છે. સાયપ્રસે શું કર્યું છે, સાયપ્રસની વાત કરું થોડીક, તો સાયપ્રસ છે ને એ 1907માં બ્રિટનથી આઝાદ થયું હતું. હવે બ્રિટનથી આઝાદ થયું એટલે ઘણા લોકો ગ્રીસમાં ગયા અને ઘણા લોકો તુર્કીમાં ગયા. સાયપ્રસ એ નાનો એવો એક આઇલેન્ડ છે, સેપરેટ કન્ટ્રી છે. આમ તો 1974માં ત્યાં સૈનિક વિદ્રોહ થાય છે અને એની ઉપર તુર્કી હુમલો કરે છે. આમ જોવા જાય તો ત્યાં ગ્રીસનું પ્રતિનિધિત્વ પ્રભુત્વ વધુ છે સાયપ્રસમાં, બરોબર. બીજું આગળ વાત કરું તો ત્યાં એક EMGS કરીને એક સંધિ થયેલી છે અલગ અલગ દેશોની, ઈસ્ટ મેડિટેરિયન ગેસ ફોરમ. ઇજિપ્ત, જોર્ડન, ગ્રીસ, ઇઝરાયલ ને પેલેસ્ટાઇન ને એ બધા એમાં છે. એમાં એવું કીધું છે કે 1900 કિલોમીટર પાઇપલાઇન આપણે નાખશું, અને 2019માં એણે પાઇપલાઇન એવી બનાવી 1900 કિલોમીટર, અને એ જે નીકળશે એમાંથી આપણે યુરોપિયન યુનિયનને પછી આપણે ગેસ અને તેલ વેચશું, આવી એક સંધિ કરે છે. એમાં તુર્કીનો સમાવેશ નથી કરેલો. એટલે તુર્કી આવી રીતે અત્યારે આડોડાઈ કરે છે કે એ પોતે પોતાના ક્ષેત્ર નહીં પણ બીજાના ક્ષેત્રમાં જઈને તેલ અને ગેસની શોધખોળ કરે છે. આ એક લેટેસ્ટ ન્યૂઝ હતા અને મેં તમને સાયપ્રસ દેશ વિશે પણ માહિતી આપી. હવે આગળ, હાલમાં ડ્વાર્ફ પ્લેનેટ, જેને આપણે બહુના ગ્રહ કહેવાય, ડ્વાર્ફ પ્લેનેટ બહુના ગ્રહ એ છે, એમાં મહાસાગર, એને આપણે એક સિરીસ મળેલું છે, સિરીસ ડ્વાર્ફ પ્લેનેટ. એને આપણે મહાસાગર કી દુનિયા એવું નામ આપેલું છે નાસાના વૈજ્ઞાનિકો. એની વાત કરું છે ડિટેલમાં. એની પહેલાં એક વાત કરું, IAU ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોમિકલ યુનિયન, એની તમને ખ્યાલ હોય કદાચ. તો એમાં શું છે કે જ્યારે એ લોકોએ એવું કીધું છે, ગ્રહ બે પ્રકાર, પહેલાંનું કહી દઉં તમને, પ્લેનેટ હોય અને ડ્વાર્ફ પ્લેનેટ હોય. પ્લેનેટ અને ડ્વાર્ફ પ્લેનેટનો ડિફરન્સ કહી દઉં. પ્લેનેટ એટલે જે સૂર્યની આસપાસ પરિક્રમા કરે, પ્લેનેટ એટલે ગ્રહ, સાદી ભાષામાં ગુજરાતીમાં શું કહી, ગ્રહ. સૂર્યની આસપાસ પરિક્રમા કરે, એ પોતે ચંદ્રમાં ન હોય, તેનો પાડોશી કોઈ ન હોય, એ રાઉન્ડ શેપમાં હોય, એને શું કહેવાય, ગ્રહ કહેવાય. હવે ડ્વાર્ફ પ્લેનેટ એટલે તો એ સૂર્યની પરિક્રમા કરતા જ હોય, એમાં ના નથી. ખુદ ચંદ્રમાં હોય એમાંય ના નથી. બીજું પાડોશી જેવું જ હોય. હવે ડ્વાર્ફ પ્લેનેટ ને એના પોતાના એ પાડોશી જેવા જ હોય. ડ્વાર્ફ પ્લેનેટ ઓમાં ન હોય, આમાં હોય. બીજું એ પૂરી તરહ ગોળાકાર ન હોય, ઓલા આખા ગોળ હોય અને આ પૂરી તરફ ગોળાકાર ન હોય, આટલો એનો ડિફરન્સ છે. હવે આમાં શું છે તો એ પ્લુટો છે ને, પ્લુટો એ ડ્વાર્ફ પ્લેનેટ છે. સમજો એક વસ્તુ, પ્લુટો ડ્વાર્ફ પ્લેનેટ છે. એના સિવાય કેટલા ડ્વાર્ફ પ્લેનેટ છે એક્ઝામમાં પૂછાય તો યાદ રાખજો, એરિસ, મેક્સેક, હાઉમિયા, સિરીસ, પ્લુટો અને હાઇજિયા. એનો હજી સમાવેશ નથી થયો પણ કરશે કદાચ હાઇજિયા. આટલા બધા શું છે, એ ડ્વાર્ફ પ્લેનેટ છે. ઉપરાંત એસ્ટિરોઇડ બેલ્ટ હોય, એસ્ટિરોઇડ બેલ્ટમાંથી આ જે સિરીસ કહું છું ને, સિરીસ ડ્વાર્ફ પ્લેનેટ એસ્ટિરોઇડ બેલ્ટમાંથી નીકળ્યું હતું અને સિરીસમાં ઓશિયન વર્લ્ડ જોવા મળ્યું છે. મેં તમને કીધું હમણાં મહાસાગર કી દુનિયા એવું નામ શું કામ આવ્યું, કેમ કે એમાં પાણી ઓશિયન વર્લ્ડ જોવા મળ્યું. ત્યાં અમેરિકાની નાસા જે છે એને ડોન સ્પેસક્રાફ્ટની મદદથી એણે ફોટા પાડ્યા અને એમાં મિનરલ રોક સોલ્ટ અને પાણી થોડું ઘણું, એટલે એવું બધું જોવા મળ્યું. એટલે નાસા શું નામ આપી દીધું સિરીઝને, મહાસાગર કી દુનિયા એવું નામ આપી દીધું છે. એટલે આ મોટા ન્યૂઝ આમાં આજે છે. આગળ વાત કરું મિત્રો તમને, તો
ભારતીય સોશિયલ મીડિયા એ તુર્કીની પહેલી મહિલા છે જે એટલે કે રાષ્ટ્રપતિના વાઇફ કહેવાય. એને હમણાં તાજેતરમાં આમિર ખાન આપણા બોલિવૂડ એક્ટર એને મળવા ગયા હતા એટલે એનો વિરોધ થયો છે અને સોશિયલ મીડિયામાં ટ્રોલ થયા છે. ઘણાને ખબર છે પણ શું કામ થયા છે એ ઘણાને નથી ખબર. એ કહું તો તમને ખ્યાલ હોય તો લાલ સિંહ ચડ્ડા એક મૂવી બનાવવાના છે. આમિર ખાન પોતે એમાં એક્ટર છે. તો એ મૂવી માટે એ ત્યાં શૂટિંગ કરવા જવાના છે એટલે આપણા ભારતીય લોકોએ વિરોધ કર્યો છે. કેમ કે વિરોધ એટલે કર્યો છે તુર્કી સાથે હમણાં ભારતના સારા સંબંધ નથી. તુર્કી થોડીક આડોડાઈ કરે છે. હવે લાલસિંહ ચડ્ડા મૂવી છે ને ટોમ હેન્ક્સની મૂવી ફોરેસ્ટ ગમ્પ મૂવી છે એનું રિમેક છે. એટલે લોકોએ એવું કીધું અમે એને ડિસલાઇક કરશું. આ મૂવી અમે જેનો વિડીયો ટ્રેલર આવશે ને એને જે કરોડોમાં ડિસલાઇક કરશું કે એ મૂવી ભારતમાં ચાલવા જ દેશું નહીં. હવે જે એ રાષ્ટ્રપતિના નિવાસસ્થાને ગયા હતા મળવા એને હ્યુબર મેન્શન કહેવાય. રાષ્ટ્રપતિનું જે આવાસ છે ને જે ત્યાં તુર્કીમાં એને હ્યુબર મેન્શન કહેવાય. આની પહેલાં ડિસલાઇક થયેલું મૂવી તમને બધાને ખ્યાલ જ હોય સડક 2 જે મહેશ ભટ્ટનું મૂવી હતું. એમાં આલિયા ભટ્ટને લીધી હતી એટલે નેપોટિઝમને લીધે એ બહુ ડિસલાઇક થયું હતું. એની ટ્રોલ પણ થયું હતું. એટલે આવી રીતે વાત થઈ હતી. હવે જોઈએ આગળ શું થાય છે. તુર્કી ભારતનો વિરોધી છે હાલમાં મેં વાત કરી. હવે એની રાજધાની અંકારા છે. તુર્કીની મુદ્રા તુર્કી લીરા છે. એના પ્રેસિડેન્ટ છે રિસેપ તૈયપ અર્દોઆન અને એ પૂર્વી યુરોપ અને પશ્ચિમ એશિયાની બોર્ડર પર આવેલું છે. હવે આગળ વાત કરું તો હાલમાં ભારત સરકારે 2022 સુધીમાં પેટ્રોલમાં બાયો એથેનોલનું પ્રમાણ 10% મિશ્રણ કરશે એવું કીધું છે. બાયો એથેનોલ છે એટલે અલગ અલગ 4 પ્રકારના હોય. ફર્સ્ટ સેકન્ડ થર્ડ ફોર્થ. ફર્સ્ટ પ્રકારમાં શું હોય એમાં ઘઉં ને એના બધાથી બને ઘણીવાર બનતું હોય. સેકન્ડ ખાદ્ય પદાર્થોથી બનતું હોય. ઘણીવાર સેલ્યુલોસથી બનતું હોય અને ઘણા બાયોલોજિકલ મોડેરાઇઝેશન કરતો એનાથી બનતું હોય. તો બાયોફ્યુઅલ પોલિસી છે આપણી ભારતની 2018ની એના મુજબ પેટ્રોલમાં એથેનોલનું પ્રમાણ આપણે વધારવાનું છે જેને લીધે ઓક્સિજનની માત્રા વધે. જેને શું કહેવાય બ્લેન્ડિંગ કહેવાય. ઓક્સિજનની માત્રા વધે અને બ્લેન્ડિંગ કહેવાય. આગળ પીએમ કેર્સ ફંડ જે સુપ્રીમ કોર્ટના વિવાદમાં છે તે ચેરિટેબલ ટ્રસ્ટ બોડી છે એવું સુપ્રીમ કોર્ટે કહી દીધું છે. હવે એમાં એવું વાત હતી કે આપણે તમને ખબર છે કોરોના સમયમાં પીએમ કેર્સ ફંડમાં આટલા રૂપિયા બધાએ કીધું હતું ભેગા કરો તો 3000 કરોડ જેવા રૂપિયા ભેગા થઈ ગયા હતા. તો કોંગ્રેસે વિવાદ કર્યો. એણે શું કીધું કે એ ભાઈ એને એનડીઆરએફમાં સમાવેશ કરો. નેચરલ ડિઝાસ્ટર રિલીફ ફંડમાં એનો સમાવેશ કરો. કેમ કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ અંતર્ગત આવે છે એટલે. તો સુપ્રીમ કોર્ટે કીધું કે ના ભાઈ એ એક ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટ બોડી હતી એટલે એમાં એનો સમાવેશ ન કરી શકાય. આ ન્યૂઝ હતા. આગળ ભારતીય રેલવે વિશ્વનું સૌથી ઊંચું પિયર બ્રિજ મણિપુરમાં ઇજાઈ નદી પર બનાવ્યો છે. હવે આ સૌથી ઊંચું એને બ્રિજ એવો બનાવેલું છે. એક તો 141 મીટર ઊંચું 111 કિલોમીટર લાંબો એટલે આ બ્રિજ બનાવ્યો છે. મણિપુર જીરીબિયન તુપાલ અને ઇમ્ફાલ પ્રોજેક્ટ કહેવાય આને. આગળ સ્થાનીય વ્યાપાર વધારવા ઈ કોમર્સ પ્લેટફોર્મ થેલોચેન નાગાલેન્ડ લોન્ચ કરશે. થેલોચેન પ્લેટફોર્મ ઈ કોમર્સને વધારવા માટે નાગાલેન્ડ લોન્ચ કરવા. નાગાલેન્ડનું બધાને ખ્યાલ જ હોવો જોઈએ. આગળ સ્વાસ્થ્ય પોર્ટલ જનજાતિઓના સ્વાસ્થ્ય માટે ટ્રાઇબલ મિનિસ્ટ્રીએ લોન્ચ કર્યું છે. ઉપરાંત છત્તીસગઢ રાજ્ય છાત્રોની સામુદાયિક શિક્ષા માટે પઢાઈ તુહાર પારા યોજના શરૂ કરી દીધી છે જે ઇન્ટરનેટ બેઝ પ્રોગ્રામ છે અને એમાંથી શિક્ષણમાં વધારો થાય છત્તીસગઢમાં. એના માટે ઓનલાઈન વિદ્યાર્થીઓ બધા વ્યવસ્થિત ભણી શકે કોરોનાના માહોલમાં. તો મિત્રો આ 2 દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડેઇલી ન્યૂઝને કરંટ અફેર્સ જોયા. તમને લોકોને મજા આવી હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બહુ મહેનતથી આ ન્યૂઝ ગોતવામાં આવે છે અને એ ગુજરાતીમાં તમને લોકોને પીરસવામાં આવે છે એટલે ખાસ જોવો. ગુજરાતના લોકો, ગુજરાતના સ્ટુડન્ટ ઓવરઓલ કોઈ પણ જોઈ શકે છે. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય